साबरकांठा जिल्लाना प्रांतिज रेलवे स्टेशन ऊपर आवेल श्री महाकाली माताનો 12મો પાટોત્સવ યોજાયો, જેમાં દિવસ દરમિયાન હવન પૂજા આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા। साबरकांठा जिल्लाना प्रांतिज रेलवे स्टेशन ऊपर आवेल श्री महाकाली માતાનો 12મો પાટોત્સવ યોજાયો હતો, જેમાં દિવસ દરમિયાન હવન પૂજા આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા। પ્રાંતિજ રેલવે સ્ટેશન ઉપર આવેલ શ્રી મહાકાળી માતાના મંદિર ખાતે તારીખ 15/5/2019 ને બુધવારના રોજ એક દિવસીય 12મો પાટોત્સવ યોજાયો હતો। તો મંદિરમાં સ્થાપિત કરવામાં આવેલ શ્રી હિંગરાજ માતાની મૂર્તિ ખંડિત થતાં હિંગરાજ માતાની મૂર્તિની ફરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી। તો મૂર્તિના દાતા એડી ભાવસાર તથા પાટોત્સવના યજમાન ચક્કાભાઈ બારોટ રહ્યા હતા। તો દર વર્ષની જેમ આ વર્ષે પણ રેલવે સ્ટેશન યુવક મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજારોહણ, હવન, પૂજા, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા। રાતની અંદર આ માતાજી મહાકાળી માતા મંદિરની પ્રતિષ્ઠા શરૂઆતમાં કરવામાં આવી હતી, જેમાં તેના મુખ્ય મૂર્તિના મુખ્ય દાતા શ્રી મરુભાઈ ડૉક્ટર MD જાની તરીકે ઓળખીતા હતા, એમને આ સ્ટેશન વિસ્તારની પ્રથમ સૌપ્રથમ માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા રૂપે આપેલી। ત્યાર પછી બીજી 6-7 જે મૂર્તિઓ હતી એ બધા ઇતર બધા ભાઈઓએ, એમાં દિવસી કાકા પટેલ, મણિભાઈ સતવારા, સુરેશભાઈ પટેલ, અમીચંદ કાકા પટેલ, સતીશભાઈ રાવલ, એમની બધા જુદી જુદી પ્રતિષ્ઠા નિમિત્તે મૂર્તિ આપેલી, બધો સાથ સહકાર આપેલો, બરાબર। અને ત્યાર પછી નિયમિતપણે 2007થી આજ પાટોત્સવ આવ્યો છે, એમાં અમે નિયમિત કરતા 300-400 માણસોને રસોઈ કરીને બધાના આ વિસ્તારના લોકોને જમાડીએ છીએ। સાથે સાથે આ વખતે માતાજીની હિંગરાજ માતાની જે મૂર્તિ હતી એ ખંડિત થઈ હતી, એટલે માતાજીની મૂર્તિ શાસ્ત્રીજીના સૂચન પ્રમાણે અમે આ વખતે એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ફરી ગોઠવ્યો અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે સંપન્ન કર્યો છે। એમાં પાર્ષદ સમાજે અમને સાથ સહકાર આપ્યો છે। તો પાટોત્સવમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં સહિત પ્રાંતિજ તથા આજુબાજુમાંથી માય ભક્તો, ધર્મપ્રેમી લોકો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન કરી પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી। તો મંદિર વ્યવસ્થાપકો શંકરભાઈ રાવલ, દેશીભાઈ પટેલ, સતીશભાઈ રાવલ, મણિભાઈ સથવારા, પ્રફુલભાઈ પટેલ અને રેલવે સ્ટેશન યુવક મંડળ, પરેશભાઈ ભાવસાર, ધર્મેન્દ્રભાઈ ભાવસાર, પિન્ટુભાઈ, નિષાદ, આદિત્ય, યશદીપ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું। રેલવે સ્ટેશન વિસ્તારમાં ઓમકારેશ્વર મહાદેવની બાજુમાં શ્રી મહાકાળી માતાની પ્રાણ પ્રતિષ્ઠા 2007માં કરવામાં આવેલી હતી અને એ વખતે રેલવે સ્ટેશન યુવક મંડળે ખૂબ જહેમત કરેલી હતી। એ મૂર્તિના મહાકાળી માતાના મુખ્ય મૂર્તિના યજમાન શ્રી મનુભાઈ જાની હતા, તે સિવાય ગણપતિ દાદાના મૂર્તિના યજમાન દેવસીભાઈ પટેલ હતા, ઉમિયા માતાના યજમાન અમીચંદભાઈ પટેલ હતા, અંબે માતાના યજમાન સુરેશભાઈ પટેલ હતા, ધજાના યજમાન જયસિંહભાઈ ચૌહાણ હતા, ઉમિયા માતા હિંગરાજ માતાના યજમાન એ ભાવસાર પરિવાર વાળા હતા અને સમસ્ત યુવક રેલવે સ્ટેશન યુવક મંડળ અને રેલવે સ્ટેશન વિસ્તારના જનતા સોસાયટી, શાંતિનાથ સોસાયટી, વૃંદાવન સોસાયટી, આઝાદ સ્ટ્રીટ અને રેલવે સ્ટેશનના તમામ વિસ્તારના તમામ ભાઈઓ બહેનો ભેગા થઈ ખૂબ જ ઉત્સાહપૂર્વક 2007માં એની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હતી। આ છેલ્લા 12 વર્ષથી માતાજીનો પાટોત્સવ પણ ઉજવવામાં આવે છે, તેમાં બધા ધર્મપ્રેમીઓ તમામ જાતિના બધા ભેગા થઈને સારી રીતે પાટોત્સવ ઉજવે છે। આ વખતે માતા હિંગરાજ માતાની મૂર્તિની નવીથી પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો પ્રશ્ન ઊભો થયેલો હતો, જેના કારણે માતાજીનો 12મો પાટોત્સવ અને હિંગરાજ માતાની મૂર્તિનો પુનઃપ્રતિષ્ઠા એના યજમાન તરીકે ભાવસાર ભાઈઓ હતા અને એના મુખ્ય યજમાન પદે એડી ભાઈ ભાવસાર પોતે યજમાન તરીકે બેસેલા હતા, પાટલાના યજમાન તરીકે પણ
શંકરભાઈ રાવલ, હિતેશભાઈ બ્રહ્મભટ્ટ, ધર્મેન્દ્રભાઈ ભવસાર અને બીજા ઉત્સાહી યુવક કપલોએ પણ એમાં ભાગ લીધેલો છે. અને આ વર્ષો વર્ષથી આ રેલવે સ્ટેશન વિસ્તારમાં મહાકાળી માતાના પ્રાણ પ્રતિષ્ઠા પ્રતિષ્ઠાનો પાટોત્સવ ઉજવાય છે. લોકો ખૂબ સાદો સાથ સહકાર આપે છે અને માતાજીની એટલી અસીમ કૃપા છે કે માતાજીને શાંતિથી જો દર્શન કરીને આ પોતાની ભાવના વ્યક્ત કરવામાં આવે અને માતાજીને પ્રાર્થના કરવામાં આવે તો દરેકના કામ પૂર્ણ કરે છે. માતાજીની અસીમ કૃપા છે. જોડે ઓમકારેશ્વર મહાદેવ છે, એ ઓમકારેશ્વર મહાદેવની પણ એટલી જ કૃપા છે. ઓમકારેશ્વર મહાદેવ અને માતાજી બંને રેલવે સ્ટેશન વિસ્તારમાં બિરાજમાન છે. બંનેની એટલી બધી કૃપા છે કે દરેક વ્યક્તિ ત્યાં જાય અને કોઈ પણ વસ્તુની કોઈ પણ માગણી એમ કે ભગવાનને પ્રાર્થના કરીને કરવામાં આવે તો એમની તમામની મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે.